આંબો ટાક વચ્ચે કેડી ગોટ કેડી સુટી હાલે ગોટ तो स्वागत है गाइस तमारू विकी एडिटिंग नेक्स्ट अंदर हूँ छूँ केतन चौहान अँ तमे जोरदार वॉटर शीखवाना छो बराबर है जे तमे स्टार्टिंग जो बराबर है एटीट्यूड तेवुं रीते आपणे शीखवाना है ते पहला चैनल पर ना हो तो चैनल सब्सक्राइब करीने बेल नोटिफिकेशन ऑल पर सेट कर नाखजो कारण के आवो ज कॉन्टेंट तमने आ चैनल अंदर मळे छे बराबर है जेथी करीने तमे सरळताथी तमने नोटिफिकेशन पण मळे अने नवा नवा ट्रेंडिंग सॉन्ग पर स्टेटस बनावता शीखी सको। करता पहला आपणे एक बात कहेवी छे के जे आपणी बीटमानी लिंक है बराबर है नीचे डिस्क्रिप्शन में आपेली है तो तमारी विडियो ने पूરું अंत सुधी जोवानुं छे अने जेथी करीने तमे सरळताथी इम्पोर्ट करी सको बराबर है। एमां पासवर्ड लागेलो छे बराबर है, पासवर्ड प्रोटेक्ट है एटला माटे बराबर है। तो सौथी पहला आपणे अलर्ट मोशन ने ओपन कर लेवानुं छे। अलर्ट मोशन ने ओपन कर्या बाद तमारे जे प्रोजेक्ट कोड ऑप्शन आवशे बराबर है एनी पर आपी देवानुं छे। एनी पर आवीने तमे जे बीटमार्क आपणे जे एक्सएमएल नी तमे इम्पोर्ट कर्युं होय बराबर है, बे इफेक्ट छे आपणी એટલે કે ઇફેક્ટની છે અને એક બીટમાર્કની છે। તો તમારે સૌથી પહેલાં તમારે જે બીટમાર્ક હોય એને તમારે આ રીતે ઓપન કરવાની રહેશે। ઓપન કર્યા બાદ તમારે અહીંથી સોંગ નહીં મળે બરાબર છે, સોંગ નહીં આવે તો તમારે અહીંથી જે ટેલિગ્રામના વિડીયો આપો એને તમારે ઇમ્પોર્ટ કરી લેવાનું છે બરાબર છે અને તેને MP3 બનાવી દેવાનું છે તમારે કન્વર્ટ કરીને। તો ત્યારબાદ તમારે પ્લસવાળો આઇકન છે બરાબર છે એની પર ક્લિક કરીને તમારે એક આ ટાઈપ તમારો પણ ફોટો લઈ શકો છો બરાબર છે। તો તમે કોઈ પણ એક ફોટો લઈ શકો છો બરાબર છે। ત્યારબાદ તેને ફૂલ સ્ક્રીનમાં કરી દેવાનું છે ઉપરના થ્રી જઈને અને ફૂલ સ્ક્રીનમાં થઈ જાય ત્યારબાદ તમારે સિમ્પલ રીતે આ જે લેડ છે બરાબર છે મ્યુઝિક એન્ડ સુધી કરવાની છે। તો તમારે છેલ્લે મ્યુઝિક એન્ડ સુધી જતું રહેવાનું છે। ત્યારબાદ તમે આની પર ક્લિક કરશો એરો નિશાન કરું છું આપણે જે ફોટો છે બરાબર છે એની લેયરની લેન્થ જે મ્યુઝિક એન્ડ સુધી થઈ જશે બરાબર છે। ત્યારબાદ તમારે સિમ્પલ રીતે પહેલું સુધી જતું રહેવાનું છે। પહેલું સુધી જાય બાદ આ જે આપણો લેયર છે એની પર તમારે હોલ્ડ કરી રાખવાનું છે અને હોલ્ડ કર્યા બાદ ઉપરવાળું જે કોર્નર છે એની ઉપર તમારે ક્લિક કરીને આને ડુપ્લિકેટ લેયર કરી દેવાનું છે બરાબર છે। ડુપ્લિકેટ લેયર થઈ જાય એટલે તમારા જે ફોટો છે બરાબર છે અને મિનિમમ સાઇઝમાં થોડો કટ કરવાનો છે એટલે કે થોડીક નાની લેન્થમાં તમારે થોડો ફોટાને કટ કરવાનો રહેશે। તો ત્યારબાદ કટ કરવા માટે જે આપણે જે ડુપ્લિકેટ લેયર છે ફર્સ્ટ વાળું જે લેયર છે બરાબર છે એની પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે અહીંથી જે રાઉન્ડ કરું છું બરાબર છે એ એની પર તમે કટનો ઓપ્શન છે તો એની પર તમે કટ કરશો ત્યારબાદ તમારે આ ટાઈપની આપણી જે ફોટાની શેપ બની જશે બરાબર છે। ત્યારબાદ તમારે સિમ્પલ રીતે બેક જતું રહેવાનું છે। બેક જાય બાદ આપણે જે XML બીજી લિંક આપવામાં આવશે બરાબર છે તેમાં આપણી જે ઇફેક્ટ છે બરાબર છે એને તમારે સિમ્પલ રીતે ઓપન કરી લેવાનું છે। ઓપન કરશો ત્યારબાદ કંઈક આ પ્રકાર તમને દેખાશે બરાબર છે। તો ત્યારબાદ તમારી જે ફર્સ્ટ લેયર છે એની પર તમારે ક્લિક કરીને નીચે ઇફેક્ટવાળો ઓપ્શન છે એની પર ક્લિક કરવાનું છે અને એની પર ક્લિક કર્યા બાદ જે થ્રી ડોટ દેખાય છે બરાબર છે ગાઈસ તો એનું નિશાન કરું છું તમે જોઈ શકો છો થ્રી ડોટ દેખાય છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે। ક્લિક કર્યા બાદ અહીંથી એક ઇફેક્ટવાળો ઓપ્શન આવી જશે બરાબર છે કોપી ઇફેક્ટનો તમારે કોપી થઈ જાય ઇફેક્ટ ત્યારબાદ તમારે સિમ્પલ જે મેઇન પ્રોજેક્ટ છે એને તમારે સિમ્પલ રીતે ઓપન કરવાની રહેશે। ઓપન કર્યા બાદ તમારે જે આ જે શેપ ક્રિએટ કર્યો હતો બરાબર છે તમે કટ કરો તો એની પર અપ્લાય કરવાની છે। તો અપ્લાય કરવા માટે એની પર તમારે ક્લિક કરવાનું છે નીચે ઇફેક્ટ ઓપ્શન છે પર ક્લિક કરીને જે થ્રી ડોટ દેખાય છે એની પર ક્લિક કરીને તમારે સિમ્પલથી અહીંથી પેસ્ટ કરી દેવાનું છે બરાબર છે। પેસ્ટ થઈ જાય એટલે તમારી ઉપરવાળું જે કોર્નર છે એની ઉપર ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ આ કોપી લેયર કરી નાખવાનું છે। કોપી લેયર કર્યા બાદ તમારે જે આ લેયર છે બરાબર છે એને હોલ્ડ કરીને બરાબર છે દબાઈને તમારે અહીંથી આ જે બીજો બીટમાર્ક દેખાય છે જે પહેલો બીટમાર્ક છે સોરી બીજો નહીં બરાબર છે એની પર તમારે રીતે મૂકી દેવાનું રહેશે। તમારે આગળ તરફ જતું રહેવાનું છે જે આપણે બીજો બીટમાર્ક લાગે છે બરાબર છે પડી છે ત્યાં આગળ તમારે જઈને જે બીજો બીટમાર્ક છે બરાબર છે ત્યાં આગળ જઈને તમારી ઉપરવાળું કોર્નર છે એની પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે અહીંથી જે પેસ્ટનો ઓપ્શન આવશે બરાબર છેલ્લેથી બીજા નંબરનો તો તમારે અહીંથી આ લેયરને પેસ્ટ કરી દેવાનું છે। ત્યારબાદ તમારે ત્રીજા બીટમાર્ક જતું રહેવાનું છે અને એમાં તમારે આ જ પ્રોસેસ કરવાની છે। ઉપરવાળો કોર્નર છે એની પર તમારે ક્લિક કરીને જે તમારે જે છેલ્લેથી બીજા નંબરનો ઓપ્શન આવે પેસ્ટનો એને તમારી રીતે પેસ્ટ કરી દેવાનું છે। ત્યારબાદ તમારે ત્રીજા લેયર પર જતું રહેવાનું છે ચોથા બરાબર છે। તો તમારે અહીંથી જેટલા પણ લેયર પડે એટલે કે બીટમાર્ક પડે છે બરાબર છે ગાઈસ બધા બીટમાર્ક ઉપર તમારે આ ઇફેક્ટની પેસ્ટ કરવાની છે બરાબર છે। આપણે વિડીયો થોડું સ્કીપ કરીશું લાંબુ થયેલા માટે બરાબર છે અને ત્યારબાદ તમારે કમ્પ્લીટ લાગી જાય ત્યારબાદ તમારે સિમ્પલ રીતે પહેલાં સુધી જવાનું છે અને પહેલાં સુધી આવ્યા બાદ પ્લસ વાળા પર ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ તમારે કંઈ શેડો એડ કરવાની છે કંઈક આ પ્રકારની શેડો છે બરાબર છે બ્લેક શેડો અને એને તમારે મૂવ એન્ડ ટર્સમાં જઈને તમારે એને રોટેટ કરી નાખવાની છે બરાબર છે। તો તમારે આ ટાઈપ રોટેટ કરી નાખવાની છે ઉપરની સાઈડ બરાબર છે અને કમ્પ્લીટ રીતે તમારી ઉપરની સાઈડ આ રીતે થઈ જાય એટલે તમારે સ્ટીપમાં રીતે મૂવ એન્ડ ટર્સમાં જઈને તમારે રીતે એને ઉપરની સાઈડ આ રીતે મૂકી દેવાની છે બરાબર છે અને તમે થોડીક મોટી પણ કરી શકો છો એની સાઇઝને બરાબર છે। તો સાઇઝને મોટી કરવા માટે સિમ્પલી તમે હાથોડે પણ કરી શકો છો અથવા તમે મૂવ એન્ડ ટર્સમાં જઈને પણ આ રીતે તમે એને ઇન્ક્રીઝ કરી શકો છો બરાબર છે ગાઈસ। તો તમે જે યોગ્ય લાગે તો ત્યારબાદ તમારે જેની લેન્થ છે બરાબર છે મ્યુઝિકની એન્ડ સુધી કરવાની છે બરાબર છે। તો ત્યારબાદ તમારે એની પર ક્લિક કરીને મ્યુઝિકની એન્ડમાં જતું રહેવાનું છે અને તમે આની પર ક્લિક કરશો એડમિશન કરશું જે આપણી શેડો છે બરાબર છે મ્યુઝિકની એન્ડ સુધી એની લેન્થ થઈ જશે બરાબર। ત્યારબાદ તમારે પહેલાં સુધી જવાનું છે પહેલાં સુધી આવ્યા બાદ હવે આપણે એક PNG એડ કરવાનું છે તો PNG એડ કરવા માટે પ્લસ વાળા પર ક્લિક કરીને તમારી મીડિયા જો ઓપ્શન છે એની પર જતું રહેવાનું છે અને એની પર જઈને તમારે આ ટાઈપની PNG લેવાનું છે। PNG તમને ટેલિગ્રામ રૂપમાં મળી જશે બરાબર છે। ત્યારબાદ તમારે અહીંથી આની ઉપરની સાઈડ આ રીતે સેટ કરવાનું છે થોડુંક તમે મોટી પણ કરી શકો છો કંઈ વાંધો નહીં બરાબર છે મોટું નાનું કરી શકો છો અને ત્યારબાદ તમારી લેન્થ તમારી મ્યુઝિક એન્ડ સુધી કરવાની છે। તો આપણે તમને ખબર જ છે કે મ્યુઝિક એન્ડ સુધી કમની લેન્થ કરવાની છે બરાબર છે। તમારે જે મ્યુઝિક એન્ડ સુધી લેન્થ છે ત્યારબાદ તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે અને બેક આવ્યા બાદ તમારે અહીંયાથી જે આપણે પ્લસ વાળા આઇકન છે બરાબર છે એની પર તમારે
તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ હવે તમારે એક છેલ્લું આપણે બોર્ડર એડ કરવાની છે બરાબર છે ગાઈસ. તો તમારે જે પ્લસ વાળો આઇકન છે બરાબર છે એની પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ આપણે જે મીડિયા વાળો ઓપ્શન છે બરાબર છે તો એમાં તમારે જતું રહેવાનું છે અને એમાં જઈને તમારે કંઈક આ પ્રકારની બોર્ડર એડ કરવાની છે અને ત્યારબાદ તેની લેન્થ તમારી મ્યુઝિકની એન્ડ સુધી કરવાની છે. તો ત્યારબાદ તમને ખબર જ છે બરાબર છે, એની પર તમે ક્લિક કરશો એટલે આપણી મ્યુઝિક એન્ડ સુધી એની લેન્થ થઈ જશે. ત્યારબાદ તમે જોઈ શકો છો બરાબર છે આપણું વિડીયો કમ્પ્લીટ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને એક્સપોર્ટ કરવાનું બાકી છે. તો એક્સપોર્ટ કરવા માટે ઉપર નિશાન છે બરાબર છે એની પર તમારે ક્લિક કરીને તમારે સિમ્પલ રીતે તમારી ગેલેરીની અંદર એક્સપોર્ટ કરી લેવાનું છે ગાઈસ બરાબર છે. ગાઈસ આ એક પ્રકારનો કોઈ વિડીયો હતો. આ વિડીયોની અંદર તમને કંઈ પણ થોડું ઘણું શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન સાથે ઓલ પર સેટ કરી નાખજો કારણ કે હજુ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે ગાઈસ બરાબર છે ગાઈસ. તો ગાઈસ ફરી મળીશું નેક્સ્ટ અંદર. જય માતાજી.